દ્વારા ગણતરી કરવાની હોય છે એનું એક આપણે સામાન્ય ઉદાહરણ લઈ અને સમજૂતી મેળવી હતી. ત્યાર પછી બીજી રીત આવે છે ન્યૂનતમ વર્ગોની રીત. આ ન્યૂનતમ વર્ગોની રીતમાં આપણે સૂત્ર દ્વારા નિયત સંબંધ રેખાનું અન્વયોજન એટલે કે નિયત સંબંધ રેખાની ગણતરી કરવાની હોય છે અને આને સંબંધિત સૂત્રોની માહિતી આપણે આની અગાઉના લેક્ચરમાં મેળવી હતી. હવે આ સૂત્ર આધારે આપણે ન્યૂનતમ વર્ગોની રીતે નિયત સંબંધ રેખા કેવી રીતે મેળવી શકીએ અને એમાં આપણને કઈ રીતે ગણતરી પૂછવામાં આવે છે તો ન્યૂનતમ વર્ગોની રીતમાં આપણને અહીંયા દાખલામાં બે માહિતી રકમમાં આપેલી હશે. એક છે કારનું આયુષ્ય જે આપણા માટે બનશે એક્સ, બીજો નિભાવ ખર્ચ વાય. તો કારનું આયુષ્ય એક્સ એ આપણને વર્ષમાં આપ્યું છે, એનો એકમ છે વર્ષ, અને નિભાવ ખર્ચ વાય છે એ આપણને હજાર રૂપિયામાં કહેવામાં આવ્યો છે. એટલે આ રીતે બે કોલમ આપણને રકમમાં આપેલા હોય છે, એ બે કોલમને પહેલા આપણે આ રીતે ઊભા કોલમમાં ગોઠવી દઈએ. ઊભા કોલમમાં ગોઠવ્યા પછી સૌ પહેલા પહેલા આપણે આ બંનેનો કરવાનો સરવાળો. તો એક્સ ના અવલોકન 2, 4, 6 અને 8 એનો સરવાળો કરીએ તો એ થાય છે 20, અને વાય ના અવલોકનો 10, 20, 25, 30 એમનો સરવાળો કરશો તો એ થાય છે 85. તો જે એક્સ નો સરવાળો એને કહેવાય સિગ્મા એક્સ, અને વાય નો સરવાળો એને કહેવાય સિગ્મા વાય. આ કાર્ય આપણે દાખલાની સૌથી પહેલા વહેલા કરવાનું છે દાખલામાં. આને આધારે આપણે આગળનું કાર્ય શક્ય બનશે. એટલે ફરીથી એક વખત યાદ કરી લેજો, બે કોલમ જે રકમ આપ્યા છે એમને ઊભા કોલમમાં ગોઠવી બંને કોલમનો સરવાળો સરવાળો કર્યા પછી એક્સ ના સરવાળા પરથી શું મેળવવાનું છે એક્સ બાર. એક્સ બાર મેળવવાનું સૂત્ર આપણે સહસંબંધમાં પણ આવ્યું હતું. એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એમ. તો કે ભાઈ સિગ્મા એક્સ એટલે અહીંયા આપણે એક્સ નો સરવાળો કર્યો છે તે 20 છેદમાં એમ. એન એટલે એક્સ ના અવલોકનો ગણી લેવાના 1, 2, 3 અને 4. તો અવલોકનની સંખ્યા છે એ બનશે એન. તો અહીંયા આવશે 20 ભાગ્યા 4. તો 20 ભાગ્યા 4 મતલબ એક્સ બાર આવશે 5. ત્યાર પછી વાય ના સરવાળા પરથી બીજું કામ વાય બાર મેળવવું. વાય બાર મેળવવા માટેનું સૂત્ર છે સિગ્મા વાય છેદમાં એન. તો સિગ્મા વાય અહીંયા છે આપણી પાસે 85 છેદમાં એન, એટલે એના પણ અવલોકનો હોય છે 4. તો 85 ભાગ્યા 4 એટલે એનો જવાબ આવશે વાય બાર 21.25. હવે એક્સ બાર ને વાય બાર બંને મેળવી એનું અવલોકન કરવાનું છે કે એક્સ બાર પૂર્ણાંકમાં છે 5 અને વાય બાર અપૂર્ણાંકમાં છે. તો બેમાંથી કોઈ પણ એક અપૂર્ણાંક આવે કે બંને અપૂર્ણાંક આવે તો આને આપણે નામ આપવાનું છે અપૂર્ણાંક છે. તો કે આ બધું શા માટે કરવું પડે તો કે આને આધારે આપણે સૂત્ર નક્કી કરી શકીએ છીએ. અને એ આપણે સૂત્રની ગણતરી વખતે સ્પષ્ટ સમજાવેલું છે કે એક્સ બાર ને વાય બાર મેળવો એ પૂર્ણાંકમાં બંને પૂર્ણાંકમાં આવે તો પણ અલગ સૂત્ર રહેશે. બેમાંથી કોઈ એક અથવા બંને અપૂર્ણાંકમાં આવશે તો પણ અલગ સૂત્ર રહેશે. અને અવલોકનો હજી એક બીજી વાત, અવલોકનો મોટા હોય એટલે કે 100, 150 એવા અવલોકનો હોય, આ 10 ને બદલે અહીંયા 100 હોય કે 20 ને બદલે 250 હોય એવા મોટા અવલોકન હોય તો પણ સૂત્ર અલગ આવશે. ત્રણ સૂત્ર મિત્રો આપણે જે તે સમયે અભ્યાસ કર્યો હતો, એક એક્સ માઇનસ એક્સ બાર વાળું હતું એ ક્યારે લેવાનું બંને પૂર્ણાંકમાં મળે તો. પછી આ બીજું સૂત્ર છે અત્યારે ઉપર એક્સ વાય આ ક્યારે લેવાનું, અપૂર્ણાંક આવે કોઈ જવાબ અને અવલોકન
xy 2 ગુણ્યા 10 20 4 ગુણ્યા 20 80 એ રીતે ગુણાકાર પૂરો કરવાનો બધાનો ગુણાકાર કર્યા પછી એનો સરવાળો કરવાનો એને ઈ સરવાળો અહીંયા આવશે 490 તો આ જે છૂટી માહિતી છે એ તમારે ગુણાકાર કરીને લખવાની છે એટલે તમે પણ પ્રેક્ટિસ કરી શકશો તો 20 + 80 + આ બંનેનો ગુણાકાર + આ બંનેનો ગુણાકાર અને બધાનો સરવાળો છે 490 એને કહેવાય સિગ્મા xy xy અને એનો સરવાળો એટલે સિગ્મા પહેલું કોલમ xy અને પછી બીજું અને છેલ્લું કોલમ બરાબર છે x નો વર્ગ તો x નો વર્ગ એટલે શું તો કે x ના અવલોકનનો જે છે એનો વર્ગ કરવાનો એટલે 2 નો વર્ગ થશે 4 4 નો વર્ગ થશે 16 એમ જેટલા અવલોકન છે 6 નો વર્ગ 36 8 નો વર્ગ 64 બધાના વર્ગો પૂરા કરી એનો કરવાનો સરવાળો જે સરવાળો આવશે 120 તો x² ના સરવાળાને શું કહેશું આપણે સિગ્મા x² આ રીતે બે જ કોલમ તૈયાર કરવાના થશે જ્યારે xy વાળું સૂત્ર લઈએ એટલે કયા સૂત્રમાં કેટલા કોલમ બનાવવા એ પણ યાદ રાખવાનું છે અને જવાબને આધારે એટલે કે x બાર ને y બાર ના આધારે કયું સૂત્ર લેવાનું છે એ પણ યાદ રાખવાનું છે તો હવે આ કોલમનું કામ સૌપ્રથમ પૂરું કરી પછી આપણે b મેળવવાનું થાય છે તો b મેળવવાનું સૂત્ર છે n સિગ્મા xy આમાં આપણે જોડતા જઈએ કિંમત લખતા જઈએ તો n એટલે અહીંયા આપણે ગણતરી કરી કે અવલોકનની સંખ્યા 4 તો n એટલે 4 ગુણ્યા સિગ્મા xy એટલે અહીંયા લે સિગ્મા xy 490 માઇનસ સિગ્મા x સિગ્મા x એટલે x નો સરવાળો 20 ગુણ્યા સિગ્મા y તો y નો સરવાળો 85 આટલી કિંમત આવશે અંશમાં છેદમાં પાછા n એટલે 4 ગુણ્યા સિગ્મા x નો વર્ગ છે જો સિગ્મા x નો વર્ગ તો તમે x નો વર્ગ કરીને એનો સરવાળો કર્યો છે અને એને નામ આપ્યું છે સિગ્મા x નો વર્ગ તો સિગ્મા x નો વર્ગ છે 120 માઇનસ સિગ્મા x તો આ બંને અલગ સ્વરૂપ છે વારંવાર માહિતી તમને આપું છું સિગ્મા x નો વર્ગ છે અને આ સિગ્મા x અને આવું શું વર્ગ છે તો અહીંયા તમારે કાઉન્સમાં એટલે સિગ્મા x ની કિંમત લખવાની સિગ્મા x એટલે 20 અને એનો કાઉન્સ ઉપર વર્ગ કરવાનો એટલે બંને કિંમત અલગ રહેશે સહસંબંધમાં પણ અને આ નિયત સંબંધમાં એટલે આ રીતે છેદમાં કિંમત મૂકી અને હવે આગળનું સ્ટેપ આવશે પહેલા બધે ગુણાકાર કરવાનો 4 ગુણ્યા 490 એટલે 1960 20 ગુણ્યા 85 એટલે 1700 4 ગુણ્યા 120 એટલે 480 અને 20 નો વર્ગ એટલે 400 અને 20 નો વર્ગ એટલે શું 20 ગુણ્યા 20 આ રીતે પહેલા પહેલા કિંમત મૂકતા પછી ગુણાકાર કરવાનો ગુણાકાર પહેલા પછી બાદ બાકી 1900
બાર તો x બાર પણ આપણે મેળવેલો છે 5 હવે અહીંયા 21.25 એમ ને માઈનસ આ બેનો ગુણાકાર 3.25 ગુણ્યા 5 એટલે 16.25 અને પછી એમાંથી આ બાર જો અહીંયા તમે 21.25 માંથી સીધી બાદબાકી નહીં કરી શકો પહેલા ગુણાકાર કરી લેવાનો પછી બાદબાકીનું કાર્ય થશે તો 21.25 માઇનસ 16.25 એટલે એ આવશે 5 તો બી મેળવો એ મેળવો બે કામ પૂરા થયા પછી ત્રીજું આવશે સમીકરણ બનાવવાનું સમીકરણ પણ આખા વેક્ટરમાં એક સરખું રહેશે વાય આને બોલાય કેપ વાય કેપ એટલે વાય ની અનુમાનની કિંમત વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ આ સમીકરણ તૈયાર કરવાનું છે જેમાં કિંમત લખીએ તો વાય કેપ એમને બરાબર એની કિંમત આપણે મેળવેલી છે તે 5 વત્તા બીની કિંમત મેળવેલી છે 3.25 આ એની બીની કિંમત મૂકી એક સેમને રાખવાનો તો આ સમીકરણ કહ્યું ને એને કહેવાય નિયત સંબંધ રેખાનું નિયત સંબંધ રેખાનું અન્વયોજન તો જ્યારે તમને એમ કે ભાઈ નિયત સંબંધ રેખાનું અન્વયોજન કરો તો અહીંયા સુધીની ગણતરી કરો એટલે કામ પૂરું થઈ ગયું પણ કોઈ દાખલાની અંદર નિયત સંબંધ રેખા તો મેળવવાની હોય પણ કોઈ આગળની માહિતીમાં અનુમાન પૂછે તો એ કેવી રીતે હશે તો કે એ રકમની અંદર તમને આ કોષ્ટકની બહાર માહિતી એવી હશે અહીંયા તમને એની માહિતી દાખલામાં આપી દીધી કાળનું આયુષ્ય 10 વર્ષ હોય ત્યારે નિભાવ ખર્ચનું અનુમાન કરો તો કાળનું આયુષ્ય એટલે એક્સ તો અહીંયા નવો પાસે રકમમાં આવો કાળનું આયુષ્ય 2, 4, 6, 8 છે કાળનું આયુષ્ય જ્યારે 10 હોય ત્યારે નિભાવ ખર્ચ નિભાવ ખર્ચ એટલે વાય આવા દાખલાઓ